जी चौबीस कलाक जूही साथ त्रण वगैरह समाचार में सौथी पहला बात। केंद्रीय गृहमंत्री अमित शाह पश्चिम बंगाल प्रवासे छे। पश्चिम बंगाल मिदनापुर में अमित शाह की आ रैली, मिदनापुर में रैली ने संबोधित करते गृहमंत्री अमित शाह। टीएमसी ना शुभेंदु अधिकारी भाजपा जोड़ाया छे, तो ममतानगढ़ में गृहमंत्री अमित शाह रैली योजी छे। अमित शाह विशाल जनसभा ने संबोधित पण करवाना छे। पश्चिम बंगाल में आगामी समय में विधानसभा की चूंटणी योजवानी छे, त्यारे अमित शाह बंगाल प्रवास दरमियान टीएमसी ना धारासभ्य शुभेंदु अधिकारी पण भाजपा जोड़ाया। शुभेंदु अधिकारी नंदीग्राम थी तृणमूल कांग्रेस धारासभ्य छे अने तेओ ममता बेनर्जी की सरकार में परिवहन मंत्री हता। तेओ 15मी अने 16मी लोकसभा सभ्य पण रही चुक्या छे। शुभेंदु अधिकारी 2007 में टीएमसी ने नंदीग्राम चळवळ में महत्वनी भूमिका भजवी हती अने तेना कारणे पार्टी ने डाबेरी मोर्चा ने सत्ता में उखेड़ में मोटी मदद मिली। मिशन बंगाल माटे भाजपे केन्द्रीय नेताओं की फौज उतारी छे। भाजपे मंत्री और नेताओं ने बंगाल में अलग अलग मोर्चे तैनात कर्या। भाजपना नेताओं ने 6-7 संसदीय क्षेत्रों ने जवाबदारी सौंपवामां आवी छे। गजेंद्र सिंह शेखावत, संजीव बलियान ने प्रहलाद पटेल ने जवाबदारी अपाई छे। आ उपरांत मनसुख मांडविया पण पश्चिम बंगाल नो प्रवास करशे। तो मिदनापुर में रैली ने संबोधित करते अमित शाह। टीएमसी ना शुभेंदु अधिकारी भाजपा जोड़ाया छे। थोड़ी ज वार में तेओ संबोधन करवा माटे मंच पर उपस्थित रहेशे। हाल सीधी तस्वीरों अमे आपने बतावी रह्या छे कि ज्या त्या मंच पर तेमनु स्वागत करवामां आव्यु। केन्द्रीय मंत्रियों की टीम पण अमित शाहे पश्चिम बंगाल में उतारी छे, त्यारे मिदनापुर में रैली ने संबोधित करवा माटे पहोंच्या। भाजपना नेताओं ने 6-7 संसदीय क्षेत्रों की जवाबदारी सौंपवामां आवी छे। गजेंद्र सिंह शेखावत, संजीव बलियान ने प्रहलाद पटेल ने आ जवाबदारी अपाई। मनसुख मांडविया पण पश्चिम बंगाल नो प्रवास करशे। पार्टी ने डाबेरी मोर्चा ने सत्ता मांथी उखेड़वामां मोटी सफलता मळी छे। तो भाजप खेडूत सम्मेलन में मुख्यमंत्री विजय रूपाणी संबोधित कर रहा है। सीधा जी त्या सरकार में मसूरी दाल पर 5100 रूपया आपता था, नहीं 2950 रूपया आपता था, अने मोदी साहब की सरकार 5100 रूपया प्रति क्विंटल मसूर की दाल पर एमएसपी करी। तुवेर की दाल पर एमएसपी ये तो खबर हे बबा भाई ने, बका भाई ने, कि 4300 रूपया क्विंटल एमएसपी हती, आजे 6000 रुपया एमएसपी तुवेरनी दाल ऊपर भारतीय जनता पार्टी नी सरकार आपी रही छे। मगनी दाल ऊपर एमएसपी 4500 रुपया हती प्रति क्विंटल, आजे मोदी सरकार 7200 रुपया प्रति क्विंटल मगनी दाल ऊपर एमएसपी आपी छे। भाइयों बहनों, पहलानी सरकार एमएसपी मां 1700 लाख क्विंटल खरीदी करती थी, आज अपनी सरकार 5 वर्ष में 3000 लाख क्विंटल एमएसपी ने खरीदी। कौन खेडूत ना हित की चिंता करे छे? एनो जवाब आपो। तमारी सरकारों ए खेडूतों ने हमेशा बर्बाद कर्या छे। खेडूतों ने न पूरता भाव आप्या, न सारू फर्टिलाइजर आप्यू, न पानी नी व्यवस्था करी, न वीजळी नी व्यवस्था करी, न उपज ना भाव मळ्या खेडूत। तो आणंद, वडोदरा, छोटाउदेपुर, मध्य गुजरात खेडूतोने कृषि कायदानी माहिती आपी रह्या छे मुख्यमंत्री विजय रूपाणी। तो आ साथे केन्द्र सरकारे जे अलग अलग भाव नक्की कर्या हता तेमां खेडूतोने केटलो फायदो थयो तेनी पण तेमणे मंच उपरथी वात करी। मोरबी जिल्लाना मारिया तालुकाना 4 पोलीस जवान सस्पेंड करवामां आव्या। आरआर सेलनी टीमे पोलीस कर्मचारी संचालित जुगारधाममां रेड कर्या पछी कार्यवाही करवामां आवी छे। मारिया पोलीस स्टेशनना डी स्टाफना 4 कर्मचारीने एसपीए सस्पेंड कर्या। विजयदान गढवी, विपुल फुलतरिया, शैलेशभाई रबारी अने जयदेवसिंह झाला सस्पेंड करवामां आव्या छे। पोलीस अधीक्षके कर्मचारीओने सस्पेंड कर्या छे।
મોરબીમાં માળિયા તાલુકાના 4 પોલીસ જવાન સસ્પેન્ડ. વાત હવે રખડતા ઢોરની. गीर सोमनाथ कोडीनार में रखड़ता सांढ नो आतंक छे. मातेला सांढे जाहिर रस्ता पर राहदारियों ने फंगोड़िया. राहदारियों ने माथा ना भागे गंभीर इजा थई. राहदारियों ने कोडीनार बाद वेरावर सारवार अर्थे खसेड़वामां आव्या छे. कांग्रेस धारासभ्यनी ऑफिस सामे जा घटना बनी छे. जाहिर रस्ता पर सांढना आतंक थी स्थानिको परेशान छे. राहदारी ने वाहन चालको सतत भय में जीवे छे. रस्ते चालता लोगों ने परेशान करे छे सांड. एक व्यक्ति ने चालता ज तेने उछाड़िया हता. जेना दृश्यो नजीकनी दुकानना सीसीटीवी में कैद थया. जो आज प्रकारे आखलाओनो आतंक रहेशे तो लोको रस्ता पर निकलता पर विचार करशे. શિયાળો હોય ઉનાળો હોય કે ચોમાસું, ગુજરાતના ગામે ગામ ને શહેરે શહેર આખલાનો આતંક જોવા મળી રહ્યો છે. આખલાના આતંકથી સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા. આખલાના આતંકથી વાહન ચાલકોને ડર લાગે છે કે ક્યાંક આખલાની અડફેટ ન આવી જાય. બે મહિનામાં બે લોકોએ જીવ લેનારા આખલા હવે મોરબીમાં ભૂરાટા થયા. મોરબીમાં આખલાને મહિલાને અડફેટે લીધી ને મહિલાને ઈજા પણ પહોંચી. ઉના અને જામનગરમાં પણ આખલાના આતંકથી સ્થાનિકો પરેશાન છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે આખલાઓને તંત્ર ક્યારે પકડશે. કચ્છ, બોટાદ, પાટણ, બનાસકાંઠા અને સુરતમાં પણ આખલાનો આતંક જોવા મળી ચૂક્યો છે. કચ્છમાં આખલાના આતંકથી સ્થાનિકો ચિંતામાં મુકાયા છે. બોટાદમાં આખલો જાણે કે રૂપિયા ઉપાડવાના હોય તેમ એટીએમમાં ઘૂસી ગયો. પાટણના મુખ્ય માર્ગો પર આખલાના આતંકથી દુકાનદારો પણ ચિંતિત બન્યા છે. બનાસકાંઠામાં પણ આખલાથી બનાસકાંઠા વાસીઓ પરેશાન છે. સુરતમાં પણ આખલાથી શહેરીજનો પરેશાન થયા. ત્યારે સ્થાનિકો પૂછે છે કે આખલાઓનો આતંક ક્યારે પૂરો થશે. વાત હવે લવ જેહાદની. ગુજરાતમાં લવ જેહાદનો કાયદો બનવો જોઈએ. વડોદરાના સાંસદ રંજન ભટ્ટનું આ મોટું નિવેદન. વિધર્મી યુવકો હિન્દુ યુવતીઓને ફુસલાવીને લઈ જાય છે. લવ જેહાદના કાયદા માટે સીએમને રજૂઆત કરીશ. વડોદરામાં હિન્દુ યુવતીને તાજેતરમાં જ વિધર્મી યુવકે ધર્મ પરિવર્તન કરાવ્યું. રંજન ભટ્ટે આ નિવેદન આપ્યું છે. લવ જેહાદનો કાયદો ગુજરાતમાં લાવવો જ જોઈએ. હું જે રીતે બે દિવસથી દીકરીને જોઈ રહી છું, મળી પણ રહી છું અને એનું કાઉન્સેલિંગ કરી રહી છું. ખૂબ ગભરાયેલી દીકરી છે. એટલે જે રીતે ફોસલાવી પસાવીને એમને લઈ જવામાં આવે છે તો દીકરીઓને પાછી લાવવી એ સમજાવી કાઉન્સેલિંગ કરીને કરવી પડતી હોય છે. પણ આ લવ જેહાદનો કાયદો થતો હોય તો લઘુમતી કોમના પણ કેટલાક અગ્રણી એવું સ્વીકારે જ છે કે આવી રીતે ન જ થવું જોઈએ કે બીજા સમાજની દીકરીઓ સાથે લગ્ન કરીને એમને ન કરવું જોઈએ એવું એ સમાજ પણ સ્વીકારે છે. એટલે જ લવ જેહાદનો કાયદો લાવવો જોઈએ. રાજકોટ જિલ્લા કોંગ્રેસમાં વધુ એક ભંગાર છે. ઉપલેટામાં નગરપાલિકાના બે વર્તમાન કોંગ્રેસ સદસ્યો પ્રભારી મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની હાજરીમાં કેસરીઓ ખેસ ધારણ કરશે. કોંગ્રેસના ધોરાજી ઉપલેટા મતવિસ્તારના ધારાસભ્ય લલિત વસોયાના ગઢમાં ચૂંટણી પહેલા કાંગરા ખરવાનું શરૂ થઈ ગયું. નગરપાલિકાના કોંગ્રેસના બે સદસ્યો ધર્મેશ ભાષા, તૃપ્તિબા સરવૈયા અને તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રમેશભાઈ મકવાણા તેમજ અન્ય બે આગેવાનો પણ આજે કેસરીઓ ખેસ ધારણ કરશે. ઉપલેટા નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ચૂંટણી સંદર્ભે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપલેટા ખાતે આવનાર હોય. ત્યારબાદ ધોરાજી કાર્યક્રમમાં જવા માટે નીકળશે. દ્વારકાના ભાણવડના 3 વર્ષ બાળકનો તલવારબાજી કરતો વિડીયો વાયરલ થયો છે. માત્ર 3 વર્ષનું બાળક અદ્ભુત તલવારબાજી કરી રહ્યો છે. અવનવા કરતબ કરતા શરૂરાજસિંહ હરપાલસિંહ જેઠવા નામના બાળકનો વિડીયો વાયરલ થયો. નાની ઉંમર યુવાન જેવી તલવારબાજી કરતા 3 વર્ષના બાળકને જોઈને લોકો પણ ખુશ થઈ જાય છે.
નવાદા બીઆરટીએસ સંચાલન મામલે એએમસી બેદરકાર છે અને એક રૂટ પર ઓટોમેટિક ગેટ છે, બંધ તો ક્યાંક ગેટનું અસ્તિત્વ નથી. ઓટોમેટિક બોમ બેરિયર પણ તૂટેલા હોવાનો ખુલાસો આવ્યો છે. 2019 અકસ્માત બાદ લગાવવામાં આવ્યા હતા ગેટ. ખાનગી વાહનોને કોરિડોરમાં જતા રોકવા માટે ગેટ લગાવવામાં આવ્યા. સાર સંભાળ ન થતી હોવાનો પણ ખુલાસો થયો. કોઈ દુર્ઘટના થાય છે ત્યારે તંત્ર સક્રિય થાય છે ને થોડા દિવસમાં ફરી બધું ભૂલી જાય છે. પાંજરાપોળ ચાર રસ્તા ખાતે જે ગંભીર અકસ્માત સર્જાયો હતો તે બાદ ખૂબ જ મોટો વિવાદ થયો હતો. મોટા ઉપાડે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં આવેલા બીઆરટીએસ કોરિડોરમાં જે ઓટોમેટિક ગેટ લગાવવાની યોજનાની વાત કરવામાં આવી હતી, પરંતુ આપ જોઈ શકો છો કોર્પોરેશન તંત્રની જે કામગીરી છે ફરી એકવાર શંકાના દાયરામાં છે. કારણ કે આપ જોઈ શકો છો આ વિક્ટોરિયા ગાર્ડનથી મ્યુનિસિપલ કોર્પોરેશન તરફનો આ જે રસ્તો છે ત્યાં બીઆરટીએસ કોરિડોર છે, બીઆરટીએસ બસ પસાર થઈ રહી છે, પરંતુ જે સ્થળે ઓટોમેટિક ગેટ હતો ત્યાં ક્યાંય એ ગેટનું નામો નિશાન જોવા નથી મળી રહ્યું. જે જગ્યા છે તે તૂટેલી અવસ્થામાં છે, એટલે કે તેના રખરખાવ કે રિપેરિંગ માટે તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં નથી આવી રહ્યા. બીજા કેટલાય સ્થળો પર જ્યાં ગેટ છે તે પણ બંધ અવસ્થામાં છે. એટલે પ્રશ્ન એ થાય છે કે જ્યારે જ્યારે કોઈ મોટી દુર્ઘટના બને છે ત્યારે જ કોર્પોરેશનનું તંત્ર પગલાં લે છે અને કામગીરી કરાઈ રહ્યા હોવાના દાવા કરવામાં આવે છે, પરંતુ જેવો સમય પસાર થાય છે એટલે કોર્પોરેશનનું તંત્ર ફરીથી યથાસ્થિતિમાં આવી જાય છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા ઝી મીડિયા અમદાવાદ. સુરતમાં ટ્રક ચાલકે યુવાનને કચડ્યો. રસ્તા પર સૂતેલા યુવક પર ટ્રક ચડાવી ટ્રક નીચે કચડાતા યુવકનું ઘટના સ્થળે મોત થઈ ગયું. ટ્રક ચાલકની બેદરકારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો આ ઘટના આખી સામે આવી કે જેમાં સુરતના પૂણા વિસ્તારમાં ટ્રક ચાલકે યુવાનને કચડ્યો ને આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. સુરતમાં ટ્રાફિક ક્રેનના સંચાલકોની દાદાગીરી સામે આવી છે. સોસાયટીમાં પાર્ક કરેલા વાહનો પણ જપ્ત કરવામાં આવ્યા. ટાર્ગેટ પૂરો કરવા માટે ક્રેન સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે. પાર્કિંગ એરિયામાંથી વાહનો ઉપાડી ગયા. જાગૃત નાગરિકે સંચાલકોની દાદાગીરીનો વિડીયો વાયરલ કર્યો. ટાર્ગેટ પૂરો કરવા નિર્દોષ વાહન ચાલકોને હેરાન કરવામાં આવે છે. યોગ્ય જગ્યાએ વાહનો પાર્ક કર્યા હોવા છતાં પણ પાર્કિંગ એરિયામાંથી વાહનો લાવી અને તેમનો ટાર્ગેટ પૂરો કરાય છે અને એક જાગૃત નાગરિકે આ વિડીયો ઉતારી તેને વાયરલ કર્યો છે. ગુજરાત પ્રવાસીઓ માટે હોટ ફેવરેટ ગણાતા હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં શિયાળાની જમાવટ જોવા મળી રહી છે. માઇનસ ડિગ્રીએ તાપમાન પહોંચતા માઉન્ટ આબુમાં બરફની ચાદર છવાઈ છે, ત્યારે ઠંડીના જોર વચ્ચે પ્રવાસીઓ માઉન્ટ આબુમાં આહલાદક વાતાવરણની મજા માણી રહ્યા છે. શિયાળામાં માઉન્ટ આબુમાં પ્રવાસીઓનો ધસારો વધ્યો છે, જેમાં પ્રવાસીઓ બરફની સાથે નકી લેકમાં નૌકા વિહારની મજા માણતા નજરે પડ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પશ્ચિમ બંગાળના પ્રવાસે છે, તેઓ સભાને સંબોધિત કરી રહ્યા છે. સમારંભ કે કેન્દ્ર બિંદુ ભાઈ શુભેન્દુ અધિકારીજી ઓર આજ આસી વિરાટ જનસભા મે આયે હુએ પ્યારે ભાઈ ઓર બહેનો આપ સભી કા મે હૃદય સે સ્વાગત કરતા હું. મિત્રો સબસે પહેલે મે મહાન ભૂમિ કો પ્રણામ કરના ચાહતા હું, ક્યુંકી યહી ભૂમિ હૈ જહાં ઇસી ક્ષેત્ર મે મહાન શિક્ષા શાસ્ત્રી હમારે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર જી કા જન્મ હુઆ. યહી ભૂમિ હૈ જહાં પર પૂરે દેશ કે યુવા આજ ભી પ્રેરણા લેતે હૈ, એસે શહીદ ખુદીરામ બોઝ કા જન્મ જહાં પર હુઆ. મિત્રો ખુદીરામ બોઝ જી કા આજ મેં ઉનકે ઘર પર જાકર આયા હું, ઉસ માટી કો કપાલ પર લગાકર આયા હું. ઉનકે જજ્બે કી કલ્પના કરીએ, 18 સાલ કા લડકા હસતે હસતે હાથ મે ગીતા લેકર વંદે માતરમ કે મંત્ર કે સાથ ફાંસી કે ફંદે કો ચુમકર અપના બલિદાન દેતા હૈ. ઓર ઉસ વક્ત દેશ ભર કે યુવાઓ મે
खुदीराम बोस के नाम की धोती पहनने की एक फैशन पड़ गई थी। यही खुदीराम बोस की ये भूमि है। ये भूमि को मैं बार बार प्रणाम कर कर मेरी बात की शुरुआत करना चाहता हूं। मित्रों, मैं यहां पर पूर्व मुख्यमंत्री अजय मुखर्जी, पूर्व सांसद सतीश सामंत और हमारे जनसंघ के पूर्व सांसद दुर्गाचरण बैनर्जी को भी याद करना चाहता हूं। मित्रों, आज हमारे साथ एक एमपी, 9 MLA, एक एक्स मिनिस्टर, एक MOS, 15 काउंसिलर, 45 चेयरमैन और जिला पंचायत के 2 अध्यक्ष जुड़े हैं। शुभेंदु भाई के नेतृत्व में कांग्रेस, तृणमूल, CPM सब पार्टी से अच्छे लोग आज भारतीय जनता पार्टी में नरेंद्र मोदी के नेतृत्व में काम करने के लिए भाजपा जोड़ रहे हैं। दीदी कहती है कि भारतीय जनता पार्टी दल बदल कराती है। दीदी, मैं आपको याद कराने आया हूं, आपकी मूल पार्टी कौन सी है? तृणमूल कांग्रेस थी क्या? जब आप कांग्रेस छोड़कर तृणमूल बनाई तब वो दल बदल नहीं था? आज भाई शुभेंदु अन्याय के खिलाफ, बंगाल की जनता के शोषण के खिलाफ आपका साथ छोड़कर मोदी जी के साथ आ रहे हैं। आपको दल बदल लग रहा है दीदी? मगर दीदी, ये तो शुरुआत है, चुनाव आते आते आप अकेली रह जाएगी। चुनाव आते आते जिस प्रकार की सुनामी को मैं बंगाल में देख रहा हूं, मित्रों, इसकी कल्पना शायद ममता दीदी ने नहीं करी होगी। इसका कारण है, इतने सारे लोग क्यों पार्टी छोड़कर भारतीय जनता पार्टी में आते हैं? क्योंकि मित्रों, एक आदमी जब दल बदलता है तो काफी सोच विचार कर बदलता है। क्योंकि ये जो लोग आ रहे हैं वो मां माटी मानुष के नारे के साथ निकले थे। नारा किसी भी पार्टी का हो बुरा नहीं होता, मगर आपने क्या करा, मां माटी मानुष के नारे को तोलबाजी, तुष्टिकरण और भतीजावाद में परिवर्तित कर दिया। ये 10 करोड़ बंगाली लोगों का भविष्य आपको नहीं दिखाई पड़ता है? ये करोड़ों युवाओं का भविष्य आपको नहीं दिखाई पड़ता है? आपकी नजर में अपना भतीजा है, कब इसको मुख्यमंत्री बना दे, कब इसको मुख्यमंत्री बना दे। मैं पूछने आया हूं बंगाल के युवाओं को, क्या दोष है आपका, क्यों विकास बंगाल में नहीं हो रहा है? मैं पूछने आया हूं बंगाल के किसानों को, मोदी जी जो 6,000 रुपया भेज रहे हैं, बंगाल के किसानों को क्यों नहीं मिल रहा है? देश के 10 करोड़ किसानों को 95,000 करोड़ रुपया मिल गया, मगर बंगाल के किसानों को फूटी कौड़ी नहीं मिली, क्योंकि ममता दीदी उनकी सूची ही नहीं भेजती है। मित्रों, देश भर में जो गरीब आदमी उसको 5,00,000 रुपये तक की सभी स्वास्थ्य सुविधाएं फ्री ऑफ कॉस्ट नरेंद्र मोदी जी देते हैं, बंगाल के गरीबों को मिलनी चाहिए या नहीं मिलनी चाहिए? जरा बोलिए, जोर से बोलिए, मिलनी चाहिए नहीं मिलनी चाहिए? ये ममता दीदी है तब तक बंगाल के गरीबों को आयुष्मान भारत योजना का फायदा नहीं मिलेगा। मुझे